નાશમ પરેશમ ગજેન્દ્રસ્ય કૃતિ વસાનમ વરણ્યે જટાજૂટ મધ્ય સ્કુરદગાંગ વારી મહાદેવ મેકમ સ્મરામી સ્મરામી. મહાદેવને દેવાના દેવ કીધા છે એટલે જ એનું નામ મહાદેવ છે. પણ આમાં એક શબ્દ આવ્યો છે પશુના પતિ પાપ નાશમ પરેશમ. પશુના પતિ, પશુપતિનાથનું મંદિર છે નેપાળની અંદર. તો પશુના પતિ કેમ? આમ જોવો તો આપણે બધા પશુઓ જ છીએ, આપણે સામાજિક પશુ છીએ, માણસ છીએ. પણ શિવજી એ તમામ જીવ સૃષ્ટિ એની અંદર દેવ દાનવ માનવ આ બધાને સ્વીકારે છે. કોઈ એમ કહે કે મને થોડોક સમરસ લેવાનું આદત છે, વિયાવો વિયાવો, કે હું તો માણસ છું, વિયાવો વિયાવો, હું તો રાક્ષસ, મારામાં રાક્ષસી વૃત્તિ છે, વિયાવો વિયાવો. અરે પ્રભુ હું તો એ કે મારે ક્યાં શરીર છે, હું તો ભૂત છું, ભટકું છું, એમને પ્રેતાત્મા છું, કાંઈ વાંધો નહીં, વિયાવો વિયાવો. તો વળી કોઈ એમ કે હું તો પ્રાણી છું, પશુ છું, જીવડું છું, નાગ છું, એ કે ઝેરી એકદમ, અરે તારું જ કામ હતું, વિયે વિયે ગળામાં નાખી દે. વળી ચંદ્ર આવે કે મને તો રોગ થયો છે, ક્ષયનો રોગ, દિવસે દિવસે ગળતો જાઉં છું, એ કે હું તમારું, અરે વિયે વિયે માથામાં નાખે. આ જે વસ્તુ છે કે શિવજી છે તમામ સૃષ્ટિની અંદર જે કાંઈ છે પશુ પ્રાણી જીવ જંતુ એ બધાને સ્વીકારે છે, એટલે એને પશુપતિનાથ કીધું છે. અને માણસ છે એ મોટામાં મોટો પશુ છે. એનું કારણ કે 84 લાખ યોનિમાંથી પસાર થઈ અને માણસ બને, તો એ માણસની અંદર અનેક પશુઓના અનેક જીવજંતુઓના સંસ્કાર એ ભેગા લઈને આવે છે. કાગડા કૂતરા ઘોડા ગધેડા હાંઢિયા સિંહ શિયાળિયા બધા પ્રકારના પશુ એ એક માણસની અંદર સમાયેલા છે. કઈ એમાંથી કોઈ રામ બને, કોઈ રાવણ બની જાય, કોઈ ટૂંકમાં કયો ગુણ માણસની અંદર ઘા કાઢી જાય છે એનું કાંઈ નક્કી નથી રહેતું. પણ શિવજી એ આ બધા ભૂત પ્રેત ગણ માનવ દાનવ સહિત તમામને આવકારે છે, એટલે એને પશુપતિનાથ એવું કીધું છે. અને અઘોરીઓ માટે તો એ આરાધ્ય દેવ છે, આદિનાથ શિવ. આ અઘોરી છે ને એ શબ્દ થોડોક અઘરો છે, કારણ કે શબ્દ એવો છે અઘોરી, પણ અઘોરી એટલે સરળ સરળ સહજ સ્વભાવ. એનો એક જ છે કે કોઈ માણસ છોકરો સૂતું રહેતું હોય મોઢા સુધી, તો એની મા કે એનો બાપ કે તો હું આ અઘોરીની જેમ પીડ્યો છું. અઘોરી એટલે એને પોતાનું ઊંઘ આવે છે ત્યાં સુધી હુવે છે, સરળ પ્રકૃતિ, કોઈ બંધનની મુક્તિ એકદમ. આને અઘોરી કીધા છે. આના વિશે આપણે વાત કરીશું ત્યારે અઘોરી એ વિશે પણ જાણવું આવશ્યક છે. એટલે અધ્યાત્મની અંદર આ પશુપતિનાથ એ જે શબ્દ છે એનો ખરો અર્થ આ છે કે એ તમામ પશુઓનો નાથ છે, એનો ઉદ્ધાર કરવાવાળો દેવ પશુપતિનાથ.